બિપોરજોય વાવાઝોડાએ રાજકોટ જિલ્લામાં પણ ખાસી અસર બતાવી છે, જેમાં જેતપુર અને ધોરાજી સહિતના વિસ્તારોમાં પતરા ઉડવાના, વૃક્ષો ધરાશયી થવાના અનેક બનાવ સામે આવ્યા હતા. તો બીજી તરફ ધોરાજી અને પંથકના ખેતરોમાં વરસાદી પાણી ભરાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. બિપોરજોય વાવાઝોડાએ અનેક સ્થળો પર વિનાશ વેર્યો છે. જેતપુરમાં પણ ટોલ પ્લાઝાની છતના પતરા ઉડી ગયા હતા, તો ભારે વરસાદને કારણે હજુ પણ મોતના માચડા સમાન અનેક પતરાઓ લટકી રહ્યા છે. ત્યારે અહીંથી પસાર થવું વાહન ચાલકો માટે ભયજનક સાબિત થઈ રહ્યું છે. તેમ છતાં ટોલ નાકાના સંચાલકોએ 8 લાઇનમાંથી 6 લાઇન બંધ કરી 2 લાઇન ચાલુ રાખી હતી અને વાહન ચાલકો પાસેથી વસૂલાત ચાલુ રાખી છે. ત્યારે આવા પતરા ઉડીને કોઈના પર પડે અને અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. તો ધોરાજી તાલુકાના પાટણવાવમાં ભારે પવન સૂકાવાથી અનેક વૃક્ષો અને વીજપોલ ધરાશાયી થવાના બનાવો બન્યા છે. તેમજ ઓસમ ડુંગરના ગ્રાઉન્ડમાં ભગવાન ભોળાનાથની મૂર્તિને પણ નુકસાન થયું છે. તો બીજી તરફ ધોરાજીમાં ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાયા છે. આ વિસ્તારમાં ચોમાસુ પાકમાં કપાસ અને સોયાબીનના વાવેતર કરવામાં આવ્યું છે, ત્યારે ખેડૂતો ભારે નુકસાનની ભીતિ સેવી રહ્યા છે. હલો, મારું નામ છે જમનભાઈ મગનભાઈ માવાણી. મારું ખેતર જુનાગઢ રોડ ઉપર આવેલું છે. અમારે કેનાલ આવવાથી હિસાબે આગતરું વાવેતર કરેલું હતું, કપાસ સોયાબીન. અત્યારે 4 દિવસથી આ બિપોરજોય વાવાઝોડાના હિસાબે પુષ્કળ વરસાદ પડ્યો. પુષ્કળ વરસાદના હિસાબે જે ખેતરોમાં પાણી ભરાઈ ગયા, એમાં જે નાનો નાનો કપાસ હતો, સાહામાં ઓરવેલો કપાસ હતો, અત્યારે બધો ભરીને સાફ થઈ ગયો છે. સોયાબીન પણ ભરી ગયું છે. અત્યારે હવે અમારે બીજી વખત બધે વાવવાનો વારો આવશે. અને બીજી વખત વાવવામાં એવું છે કે જે પહેલી વખત વાવેલું, ઓરવીને વાવેલું, એના હિસાબે ખડબડ પણ ઉગી ગયેલું હતું. હવે કપાસનો મોલને બધો ભરી ગયો સોયાબીન, એની હિસાબે ખડ બહુ ઉગી ગયું છે. ખડ એટલે ડબલ મજૂરી, વાવવાની મજૂરી ઉપરાંત નીંદામણની મજૂરી, એટલે બહુ જ ખર્ચો થાય. લગભગ ઓછામાં 15-20 હજાર રૂપિયાનો ખર્ચો થાય, અને હજી એક્સ્ટ્રા ખર્ચો થાય તો જુદું.